ભેળ હોય, પૂરી હોય, રગડો હોય, ચાટ હોય, ચવાણું હોય કે પછી ખાલી મમરા હોય, પણ સેવનું સ્થાન કાયમ માટે ઉપર રહ્યું. લાઈટ કરવાની સેજ કે સેજ ગુલાબી કરવાની છે. વાહ, એકદમ પોચી ને ક્રિસ્પી છે. બરોબર. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં જેનું નામ છે પરાગ સાતા વ્લોગ. મિત્રો, જિંદગીમાં છે ને તકલીફ એ મિત્રો વચ્ચે રાખી દેવી. કાં તકલીફ રહેશે અને કાં મિત્ર. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવ્યા છીએ ને એ એકદમ યુનિક છે. યુનિક એટલા માટે કે કોઈ પણ ગુજરાતીનું ઘર એવું નહીં હોય કે જ્યાં તે ડબ્બો ભરીને નહીં હોય. અને ભાઈ મમરાની હારે તો એની ભાઈબંધી એવી કે ડબરા ભરી ભરીને દરેક ગુજરાતીના ઘરમાં હોય. હા, બધાની ચોઈસ અલગ અલગ હોય. કોઈને ઝીણી ભાવે, કોઈને જાડી ભાવે, કોઈને તીખી ભાવે, કોઈને મીઠી ભાવે. પણ આ વસ્તુ ન ભાવે એવી વસ્તુ તો બને જ નહીં. તો આવી મહત્ત્વપૂર્ણ વાનગીને આપણે કેમ વિસરી શકીએ? તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી, ગુજરાતી ફરસી સેવ. અંબા પારું, અંબા સેવ બનાવવાની તૈયારી થઈ ગઈ છે. હા, તૈયારી થઈ ગઈ છે. આ 500 ગ્રામ ચણાનો લોટ ચારીને લઈ લીધો છે. બરોબર. મીઠું, હિંગ. ખાલી 3 જ વસ્તુ? હા, સેવમાં તો તરવાનું બાકી. શું વાત કરો છો? હા, આટલી સરળ રીતે સેવ બની જાય છે તો મને આજે ખબર પડી. સેવમાં બીજું કંઈ હોય જ નહીં. કાંઈ વાંધો નહીં, તો બતાવી દો કેવી રીતે તમે આ જાદુ કરો છો. હા, ચાલો. પહેલાં છે ને એક આ મોટા વાસણમાં આ 4 મોટા ચમચા તેલ લીધું છે. આટલો 500 ગ્રામ લોટ છે ને એમાં. હા. એટલે ને એમાં આપણે લગભગ તેલ હોય ને એનાથી ડબલ અત્યારે આમાં પાણી એડ કરશું. પછી આ રીતે એકદમ ફેટી લેવાનું છે. બરોબર. એટલે મેક્સિમમ તમારું કેવું એમ હતું કે 4 ચમચા તેલ લીધું છે તો 8 ચમચા પાણી લઈ લીધું આપણે, બરોબર ને? તેલ હોય ને એનાથી ડબલ પાણી. ઓકે. આ અમુક વસ્તુમાં છે ને અટકર ઉપર થોડુંક હાલતું હોય. હા, બરોબર છે. આપણે ઓમ માપનું આઈડિયા વધારે ન આવે. કોકની ચમચી નાની હોય, કોકની મોટી હોય એમ. એટલે એના કરતાં સીધું ને સરળ કે 4 ચમચા તેલ ને 8 ચમચા પાણી. હા, એકવાર આ રીતે સેવ બનાવે ને એટલે પછી બહારની સેવ ન ભાવે. જો આ તેલ ને પાણી એકદમ મિક્સ થઈ ગયું છે. બરોબર છે. એ આપણે આ લોટ તૈયાર કર્યો છે ને ચારીને, એમાં આપણે આ એડ કરી દેવાનું. બધું એકારે નહીં નાખવાનું, થોડું થોડું નાખતું જવાનું. આ છે સ્વાદ અનુસાર મીઠું. આ 1 ચમચી હિંગ છે. ચણાનો લોટ હોય એટલે હિંગ તો વ્યવસ્થિત જોઈએ જ. પછી આપણે આ તેલ પાણી ભેગું કર્યું ને એ થોડું થોડું એડ કરતું જવાનું છે. આપણે લોટ તૈયાર કરશું આ સેવ માટેનો. એક ધારું પાણી નહીં નાખી દેવાનું. આ એક સરસ મજાની ટ્રીક અને ટીપ છે. આ રીતે તમે સેવ બનાવશો ને એટલે એકદમ પોચી રૂ જેવી અને હાઈ ક્લાસ થશે, ક્રિસ્પી થશે. હા, આવો મીડિયમ લોટ બાંધવાનો છે. આપણું આ તેલ પાણી બે મિક્સ કર્યું હતું ને એ આટલું એડ કર્યું ને બીજું આ 1.5 ગ્લાસ પાણી નાખ્યું છે. બરોબર. આટલા લોટમાં આવો થીક કરવાનો છે લોટ. બહુ કઠણાઈ નહીં, સાવ ઢીલોય નહીં કરવાનો. આટલો થીક રાખવાનો છે. બરોબર. એટલે આપણે આમ સંચામાંથી આ ભરીએ ને તો સેવ પડી શકે એમાંથી. એટલું બહુ કઠણ હોય તો એ નો સેવ પોચી થાય. સાવ ઢીલો હોય તો એકદમ કડક થઈ જાય. એટલે આવો મીડિયમ રાખવાનો છે લોટ. એટલો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે સેવ પાડી લેશું. ચાલો, હવે સંચો હાથમાં લઈ લીધો છે અને એને છે ને તેલથી ગ્રીસ કરે છે આ રીતે.
આ રીતે તેલથી ગ્રીસ કરવાથી ચોટે નહીં ને? લોટ અંદર ચોટે નહીં. હા બરોબર છે, સમજાઈ ગયું. ચણાનો લોટ ચીકાશ હોય ને, હા હા, એટલે એમાંથી સહેલાઈથી નીકળી જાય. બરોબર છે. આ રીતે ચમચી કે ચમચાની મદદથી સહેલાઈથી સંચામાં લોટ ભરી લેવાનો. તેલ થઈ ગયું છે આપણું. બરોબર. હવે આપણે ગેસ મીડિયમ કરી નાખશું. બરોબર. આ રીતે સંચો ફેરવી પછી આમ ઉલટું ફેરવી નાખવાનું. એકવાર તેલ થઈ જાય ને પછી ગેસ મીડિયમ કરી નાખવાનો. બને એટલું આમ સેવ ડૂબે ને એટલું તેલ લેવું. છે ને એકદમ ઈઝી. સારું, કેવી રાખવાની આને? લાઈટ કરવાની છે જ કે સેજ ગુલાબી કરવાની છે. તરાય ને એટલે આપણે આ બબલ્સ આવવાના બંધ થઈ જાય. હા, ઓલું આપણે મેં જોયું કે ઓલા ગાંઠિયાની બધું આપણે કરીએ તો એમાં ઓલા સોડા નાખેલો એના હિસાબે બબલ્સ બહુ આવે. આમાં એવું કાંઈ નથી આવતું. આમાં ન આવે. આમાં તમે ખાવાનો સોડા કે ઈનો કે કાંઈ નાખ્યું નથી એટલે કાંઈ કોઈ જાતના બબલ્સ ઈનો કે ન હોય. ગાંઠિયામાં જ હોય. આ રીતે વારા ફરતી વારા. હા, બધી સેવ પાડી લેશું આપણે. હા, સેવ આપણે કાઢી લઈને તેલમાંથી પછી આ રીતે આપણે હિંગ છાંટીએ છીએ. હિંગનો ટેસ્ટ વધારે ગમતો હોય તો આ રીતે કરવું એટલે મજા આવે. આપણે પપ્પાને તો જોઈએ જ છે ખાસ. બરોબર. એટલે આપણે આ રીતે કરીએ છીએ. અને આ ફેસિલિટી છે ને બજારમાં ન મળે. એટલે પપ્પા ઘરનો આગ્રહ વધારે રાખે એમ, ઘરની સેવ બનાવો એમ. તૈયાર છે આપણી બધાયની ભાવતી ચણાના લોટની સેવ. નાના મોટા સૌને ભાવે. અને ગમે એટલી ખાવ ને તો પેટ ભરાય પણ મન ન ભરાય. જો આ તમને બતાવે છે કેટલી ક્રિસ્પી થઈ જાય. છે ભળભળ ભૂકો થાય એવું. વાહ, એકદમ પોચી ને ક્રિસ્પી છે. આપણે છે ને કાઠિયાવાડી છીએ એટલે સેવ ગાંઠિયા વગર તો આપણી સવાર પડે જ નહીં. એટલા માટે આશા રાખી છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે ને ગમી હોય ને તો વધુમાં વધુ લોકો સુધી આને શેર કરજો અને લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા સફળતા એ જાહેર ઉજવણી છે અને નિષ્ફળતા એ વ્યક્તિગત શોખ છે. કલ્પના ખૂબ જ સુંદર છે પણ એને જીવી શકાતી નથી અને વાસ્તવિકતા ખૂબ કડવી છે પણ એને છોડી શકાતી નથી. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.